નમસ્તે બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? ઓનલાઈન એજ્યુકેશન નિલકર સ્કૂલ મોરબીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત પ્રકરણ 4 બરાબર તેમાં આગળ જોશું કે રામુનું શાકભાજીનું ખેતર. રામુ છે એના ખેતરમાં બધી શાકભાજી વાવે છે. તો જુઓ, અહીંયા રામુના શાકભાજીના ખેતરના 9 સરખા ભાગ કરેલા છે. કેટલા? 9 સરખા ભાગ કરેલા છે. અને તેના ખેતરમાં કઈ કઈ શાકભાજી ઉગાડે છે? જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ 9 ભાગ. કઈ કઈ શાકભાજી ઉગાડે છે? તો કે મરચા, બટાટા, રીંગણ, ટમાટા, બરાબર, પાલક, બરાબર, આટલી શાકભાજી એ ઉગાડે છે એના ખેતર. હવે એના ઉપરથી આપણને અમુક પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે ખેતરના સૌથી મોટા ભાગમાં તે કઈ શાકભાજી ઉગાડે છે, કેટલો ભાગ, હવે વધારે ભાગે એ કઈ શાકભાજી સૌથી વધારે એને વાવી છે. કઈ શાકભાજી છે? તો કે ટમાટા. બરાબર, ટમેટા એને 3 ભાગમાં વાવ્યા છે. બરાબર, તો એને આપણે લખવું હોય કેટલા ભાગમાં વાવ્યા, તો ખેતરના કુલ ભાગ કેટલા છે? તો કે 9 ભાગ. 9 ભાગમાંથી કેટલા ભાગમાં ટમેટા વાવ્યા? તો કે 3 ભાગ. તો એને આપણે અપૂર્ણાંકમાં 3/9 લખી શકીએ, અથવા તો આના આપણને ખબર છે કે 3 × 3 = 3, 3 × 3 = 9, એટલે એનો અર્થ એમ થાય કે ત્રીજા ભાગમાં ટમેટા વાવ્યા છે. થાય કે 3 ભાગમાં ટમેટા વાવ્યા છે, એટલે કે ત્રીજા ભાગ પણ કહી શકે. કારણ કે ત્રીજો ભાગ પણ થાય કે આ 1/3, આ 2/3 અને આ 3, તો એમાંથી 3 ભાગમાં એને ટમેટા વાવ્યા, તો એ 3જો ભાગ પણ કહી શકાય. તો કે કેટલો ભાગ? તો એને સૌથી વધારે કઈ શાકભાજી ઉગાડે છે? તો કે ટમાટા. બરાબર, અને કેટલા ભાગમાં? તો આપણે 3/9 પણ લખી શકીએ, અથવા 1/3. હવે કેટલા ભાગમાં તે બટાકા ઉગાડે છે? જુઓ, જોઈએ 9 ભાગ છે એના ખેતરમાં, એમાંથી કેટલા ભાગમાં બટેકા વાવ્યા છે? 1 અને 2 ભાગ. બરાબર, તો એને આપણે અપૂર્ણાંકમાં જવાબ લખો, એ કેટલા ભાગમાં? તો આપણે 2/9 શું લખીશું? 2/9. તો કે કુલ ભાગ ખેતરના, તો કે 9 ભાગ, એમાંથી બટાકા કેટલામાં ઉગાડે છે? તો કે 2 ભાગ, એટલે 2/9. ચાલો ત્રીજો પ્રશ્ન. ખેતરના કેટલા ભાગનો ઉપયોગ પાલક ઉગાડવામાં થયો અને કેટલો ભાગનો ઉપયોગ રીંગણ ઉગાડવામાં થયો? હવે પાલક છે 1 ભાગમાં જેને ઉગાડી છે, તો અને રીંગણ 2 ભાગમાં ઉગાડ્યા છે, તો પાલક કેટલા ભાગમાં ઉગાડી છે? તો કે 1. કુલ ખેતરના ભાગ કેટલા? તો કે 9. તો 1/9 ભાગમાં પાલક ઉગાડી કહેવાય, અને 2/9 ભાગમાં રીંગણ ઉગાડ્યા કહેવાય. બરાબર, કે 2 ભાગમાં રીંગણ ઉગાડેલા છે. તો અહીંયા પણ આપણે જવાબમાં પાલક ઉગાડી તો લખવાનું કે પાલક 1/9 અને રીંગણ 2/9. ચાલો પછી આ ચિત્ર જોઈને તમે કેટલાક પ્રશ્ન લખો. હવે તમારે પણ જાતે પ્રશ્ન બનાવવાના. હવે ચિત્ર જોઈને આપણને પ્રશ્ન બનાવી શકીએ? તો કે હા, જો જેવી રીતે આપણે એમ કહી શકીએ કે કેટલા ભાગમાં મરચા ઉગાડેલા છે, ખેતરના કેટલામાં ભાગમાં મરચા ઉગાડેલ છે. બરાબર, થાય પ્રશ્ન? પછી હજી પણ બીજા પણ પ્રશ્ન બનાવી શકો કે ખેતરના કેટલા ભાગમાં ટમાટર અને કેટલા ભાગમાં રીંગણ ઉગાડેલ છે. આવી રીતે પ્રશ્ન બનાવતા આવડે બાળકો? તો આવા 2 પ્રશ્ન તમારે જાતે બનાવી અને અહીંયા લખવાના છે. બરાબર,
ચલો હવે રામુ આ શાકભાજી તેના મિત્રોને આપવા ઈચ્છતો હતો. તેને પાંચમા ભાગના ટમેટા અને એક તૃતીયાંશ ભાગના બટેકા અબુ બકરને આપ્યા. શું કર્યું? તો કે હવે એને આ શાકભાજી છે એના મિત્રોને આપવા માગતું. તો કેટલા આપે છે? તો કે પાંચમા ભાગના ટમેટા અને એક તૃતીયાંશ ભાગના બટેકા અબુ બકરને આપે છે. હવે અહીંયા ટમેટા અને બટેકા આપ્યા છે. તો જુઓ જોઈ કુલ ટમેટા કેટલા છે, ગણો જોઈ કેટલા છે. તો કે ટમેટા 20 છે કુલ, કેટલા છે? અને બટેકા, તો બટાકા કેટલા છે, ગણો જોઈએ. હા, બટાકા 18 છે અને ટમેટા 20 છે, બરાબર. હવે એમાંથી રામુ છે એના મિત્રને અબુ બકરને પાંચમા ભાગના ટમેટા આપે છે અને એક તૃતીયાંશ એટલે કે ત્રીજા ભાગના બટેકા આપે છે. હવે વિચારો છો, કુલ 20 ટમેટા છે, ટમેટા કેટલા આપવાના છે? તો કે પાંચમા ભાગ. તો 20નો પાંચમો ભાગ 1/5, પાંચમો ભાગ એટલે 1/5, બરાબર. તો અહીંયા આપણે 20ના ભાગ પાડીએ તો 5 + 20 થાય 5×4. ચલો આપણે 20ના ભાગ પાડી નાખ્યા એટલે 20ને કાઢી. હવે અહીંયા અંશ છે, છેદમાં સરખી સંખ્યા હોય ત્યારે ઉડે એટલે કે ભાગાકાર થાય. તો 5 × 5, 5 × 5 વધ્યા કેટલા? તો કે 4 × 4. તો એનો અર્થ એમ થયો કે અબુ બકરને પાંચમા ભાગના ટમેટા એટલે 4 ટમેટા મળે. કેટલા મળે? 4 ટમેટા. અને ત્રીજા ભાગના બટેકા આપવાના છે 1/3 ભાગ. તો બટેકાની સંખ્યા આપણે ગણી કેટલી થઈ હતી બાળકો? 18, બરાબર. એનો ત્રીજો ભાગ, ત્રીજો ભાગ એટલે 1/3. હવે 18ના આપણે ભાગ પાડી દઈએ તો 6 × 18 થાય 6×3, બરાબર. એટલે 18 આપણે કાઢી નાખ્યા. હવે અંશ છેદમાં 3 × 3, 3 × 3 વધ્યા કેટલા? તો કે 6. તો 6 × 6, તો બટાકા કેટલા મળશે અબુ બકરને? હા, બટાકા મળશે 6 અને ટમેટા મળશે 4, બરાબર. ચલો ત્યાર પછી શ્રીજાને 2/5 ભાગના ટમેટા અને 3/6 ભાગના બટાકા મળ્યા. શ્રીજાને ટમેટા કેટલા મળે છે? તો કે 2/5 ભાગ અને બટાકા 3/6 ભાગ. ચલો કુલ 20 ટમેટા છે એમાંથી 2/5 ભાગ, 20ના ભાગ પાડી દઈએ તો 4×5 5×5, 5×5 4×2 = 8. તો 8 ટમેટા મળે શ્રીજાને 2/5 ભાગ એટલે 8 ટમેટા મળશે. 20ના 2/5 ભાગ કર્યા આપણે તો 8 ટમેટા થયા. ચલો હવે બટાકા, તો 18 બટેકા છે એમાંથી 3/6 ભાગ. તો અહીંયા આપણે 18ના ભાગ પાડી દે 6×18, 6×6, 6×6 થાય. તો વધ્યા કેટલા? 3×3 = 9. કેટલા થાય? 9. તો 9 બટેકા મળશે શ્રીજાને અને ટમેટા આપણે 2/5 ભાગ કર્યા. કેટલા ટમેટા આવ્યા હતા? જોજો બાળકો, 8 ટમેટા આવ્યા હતા, બરાબર. શ્રીજાને 8 ટમેટા અને 9 બટેકા મળે. પછી તો કે નેન્સીને બાકીની શાકભાજી મળી એટલે જેટલા બાકી હવે વધ્યા એ બધી નેન્સીને શાકભાજી આપી. તો અબુ બકરના ભાગ પર વાદળી રંગનું વર્તુળ દોરો, શ્રીજાને મળેલ ભાગ પર પીળા રંગનું વર્તુળ દોરો. એટલે કે અહીંયા આપણે જેટલા આપણે જોયું કે શ્રીજાને 8 ટમેટા મળે છે, બરાબર. તો શ્રીજાને મળેલ ભાગ પર પીળા રંગનું વર્તુળ કરો.
તો આમાંથી તમારે 8 ટમેટા પર પીળા રંગનું વર્તુળ કરવાનું થાય. કેટલા? 8 ટમેટા પર પીળા રંગનું વર્તુળ કરવાનું થાય આવી રીતે. એવી રીતે પછી બટેકા શ્રીજાને કેટલા મળ્યા? તો કે 9. તો 9 બટેકા ઉપર પીળા રંગનું વર્તુળ કરવાનું. પછી નેન્સીને બાકીની શાકભાજી મળી. પછી જે વધે છે એ નેન્સીને મળે છે. તો આ તમારે ઘરે કલરવાળી સ્કેચપેનથી તમારે રાઉન્ડ કરવાના રહેશે. આપણે અત્યારે જે રીતે ગણતરી કરી કે અબુ બકરને 5મા ભાગના ટમેટા એટલે કે 4 ટમેટા મળ્યા. આપણે ગણતરી કરી તો 4 ટમેટા મળ્યા હતા. હા, અને 1/3 ભાગના બટાકા મળ્યા. બરાબર? તો 1/3 ભાગ એટલે કેટલા ભાગ, કેટલા બટેકા મળ્યા? તો કે 6. બરાબર? 6 બટેકા મળ્યા હતા. તો 6 બટેકા ઉપર અને 4 ટમેટા ઉપર તમારે વાદળી રંગનું વર્તુળ કરવાનું. ચલો, એ તમારે હોમવર્કમાં કરી દેવાનું. પછી નેન્સીને કેટલા બટેકા અને ટમેટા મળ્યા? બાકીના વધે અબુ બકરને અને શ્રીજાને આપી દીધા પછી જે વધે એ બધી નેન્સીને મળે છે. તો નેન્સીના ભાગમાં કેટલા બટેકા અને કેટલા ટમેટા આવે છે એ તમારે અહીંયા લખવાના રહેશે. ચલો, હવે આગળ જોઈએ કે કોણ વર્તુળને પહેલા રમશે. ચલો, વર્તુળને પહેલા કોણ રમશે? તો કે અહીંયા તમને એક પ્રવૃત્તિ આપેલી છે. આ રમત 4-4ના સમૂહમાં રમી શકાય. બરાબર? તમારે તમારી ઘરે તમારા જેવા નાના મોટા ભાઈ બહેન હોય તો 4-4ના સમૂહમાં તમે આ રમત રમી શકો છો. કેવી રીતે? તો કે જુઓ, દરેક ખેલાડીએ નીચે બતાવ્યા મુજબ વર્તુળ બનાવવાનું છે. દરેકે કાગળના ટુકડા પર 15 ટોકન બનાવવાના છે. કેટલા ટોકન બનાવવાના છે? 15. તમારા ટોકન પર આવી રીતે અપૂર્ણાંક લખવાના. 1/2, 1/3, 2/12, 2/4, જે લખો એ. આવી રીતે તમારે કોઈ પણ અપૂર્ણાંક લખી અને 15 ટોકન બનાવવાના છે. કેટલા? 15. પછી ટોકનને ભેગા કરી લેવાના, એટલે કે જે તમે ચિઠ્ઠી બનાવી હોય એ બધા ભેગા કરી લેવાના અને તમારા સમૂહની વચ્ચે થપ્પી કરવાની. હવે તમે રમત રમવા માટે તૈયાર છો. હવે જે તમે આ રમત રમવા માટે જે આ અપૂર્ણાંક લખેલી ચિઠ્ઠી છે એની વચ્ચે થપ્પી કરી દેવી. હવે રમત રમવાની, તો કે શું કરવાનું? કે પહેલો ખેલાડી થપ્પીમાંથી 1 ટોકન ઉપાડશે, કે પહેલો વિદ્યાર્થી હશે 1 ટોકન ઉપાડશે અને એમાં જેટલા ભાગમાં રંગ પૂરશે એ ટોકનને થપ્પીની નીચે રાખશે. પછી એ ટોકન ખોલે તો એમાં અપૂર્ણાંક લખેલો હશે. બરાબર? એ અપૂર્ણાંક મુજબ તમારે વર્તુળમાં રંગ પૂરવાનો. એટલે પછી એ ટોકનને તમારે થપ્પીની નીચે જવા દેવાની. બરાબર? પછીના ખેલાડીએ પણ આમ કરશે, એમ રમત આગળ વધશે. જો કઈ રીતે? તો કે હવે માની લો કે આ વર્તુળ છે. બરાબર? એ વર્તુળના કુલ કેટલા ભાગ છે? તો કે 12 ભાગ છે. 12 ભાગ છે. બરાબર? હવે આમાંથી આવી રીતે ટોકન કાઢ્યું તો 1 ટોકન આવું નીકળ્યું, 1/4, એટલે કે ચોથા ભાગમાં રંગ પૂરવાનો. ચોથો ભાગમાં રંગ પૂરવાનો. આમાં તો વર્તુળમાં બોક્સ કેટલા છે? ભાગ પાડેલા 12 છે. તો 12 ભાગમાંથી ચોથો ભાગ એટલે કેટલો? તો કે કુલ કેટલા ભાગ છે? તો કે 12. એનો ચોથો ભાગ એટલે 1/4. તો આપણે 12ના ભાગ પાડી દઈએ તો 4×12 થાય. તો 4×1 4×4 થઈ ગયા. વધ્યા કેટલા? તો કે 3. 3×3
चौथो भाग એટલે આ વર્તુળનો ચોથો ભાગ એટલે ત્રણ બોક્સમાં રંગ પૂરવાના થાય કે કોઈ પણ ત્રણમાં રંગ પૂરવાના થાય પછી આવી રીતે રમતું જવાનું રમત કોણ જીતશે વિજેતાના ટોકન કયા કયા છે તમને મળેલ ટોકન લખો તમે વર્તુળના કયા ભાગમાં રંગ પૂર્યો પછી તમારે યાદ રાખવાનું કે તમે કેટલામાં ભાગમાં રંગ પૂર્યો તો બરાબર ચલો આ ઘરે તમે રમવાનો પ્રયત્ન કરજો હવે કાર્ડનો કોયડો હવે આ કાર્ડ જો અહીંયા તમને કાર્ડ આપેલું છે આ ચિત્રને ધ્યાનથી જુઓ અને ચાર પ્રશ્નોના જવાબ આપો તૈયાર હવે જો આ અહીંયા તમે આ કાર્ડ જોઈ શકો છો બરાબર હવે પ્રશ્નના જવાબ આપવાના ચાર પ્રશ્નના જવાબ આપવાના શું તો કે ચોરસ એ ના સફેદ ભાગને બે સમાન ભાગમાં વહેંચો હવે ચોરસ એ તમને જોઈ શકો છો એના સફેદ ભાગને ચોરસ એ એટલે આ એનો સફેદ ભાગ એટલે કે જે આ સફેદ દેખાય કાળો જે રંગ કરેલો છે એટલો ભાગ નહીં જેટલો ભાગ સફેદ છે એના બે સરખા ભાગ કરો તો આપણને ખબર છે કે બરાબર આવી રીતે વચ્ચેથી ભાગ કરીએ તો બે બન આ બંને ભાગ કેવા થયા સરખા ભાગ થયા થયા તો આપણે બે સરખા ભાગ આવી રીતે થઈ શકે ચલ શું તે સરળ હતો તો કે હા એ સરળ હતો ચલો હવે બીજો પ્રશ્ન તો કે ચોરસ બી ના સફેદ ભાગને ત્રણ સમાન ભાગમાં વહેંચો હવે ચોરસ બી એને એનો જે આ સફેદ ભાગ છે એને ત્રણ સરખા ભાગ કરો તો એ તો આપણને આવડે જ અહીંથી એક બે આ એક બે અને ત્રણ તો આ ત્રણ સરખા થાય બરાબર તો એ પણ સહેલું હતું તો કે હા પણ ખૂબ સરળ હતો ચાલો હવે આપણને પ્રશ્ન ત્રીજો પૂછે છે સી ચોરસ સી ના સફેદ ભાગને ચાર સરખા ભાગમાં વહેંચો ચાલો ચોરસ સી હવે એના સફેદ ભાગને ચાર સરખા ભાગમાં વહેંચવા વિચારો જોઈ આ ચોરસ સી છે તો એના સફેદ ભાગને જ આપણે ચાર સરખા ભાગ કરવાના કેટલા ભાગ કરવાના છે ચાર સરખા ભાગ વિચારો ચાલો જોઈએ બાળકો વિચાર્યું કે ચોરસ સી છે એના સફેદ ભાગમાં આપણે ચાર સરખા ભાગ કરવાના છે સફેદ ભાગના કઈ રીતે કરશું જુઓ અહીંથી તમે આ રીતે એક ભાગ કરો પછી આ ભાગ એવી રીતે કુલ ચાર ભાગ થશે આ રીતે તમે કરી શકો કઈ રીતે તો કે આ રીતે તમે ચાર સરખા ભાગ કરી શકો બરાબર ચલો ત્યાર પછીનો પ્રશ્ન ચોથો કે ચોરસ દીના સફેદ ભાગને સાત સરખા ભાગમાં વહેંચો આના માટે વિશ્વ રેકોર્ડ 7 સેકન્ડનો છે પરંતુ તમે થોડી મિનિટો લઈ શકો છો વિચારીને થાકી ગયા ચલો આજે ચોરસ દીના સાત સરખા ભાગ કરવાના તો થઈ શકે બરાબર તમે આ રીતે સાત ઊભા ભાગ કરી શકો અથવા તો સાત તમે આડા ભાગ કરો તો કે આ જે છે એના માટે વિશ્વ રેકોર્ડ છે એ 7 સેકન્ડનો એટલે કે આ સાત ભાગ કરવાના 7 જ સેકન્ડમાં આ પ્રશ્નને સોલ્વ કરી દીધો હતો ચલો ત્યાર પછી અનુમાન કરો અને તપાસો દરેક આકારના કેટલા ભાગમાં રંગ પૂરેલો છે પહેલા જવાબનું અનુમાન કરો પછી જવાબ ચકાસો હવે અહીંયા તમને ભાગ પાડેલા નથી પણ આપણે વિચારવાનું કે આમાં કુલ કેટલા એક સરખા ભાગ પડે છે તો જુઓ જોઈએ આ એક ત્રિકોણ છે એવા આમાં કેટલા
કેટલા ત્રિકોણ થઈ શકે છે? બરાબર, આટલા ત્રિકોણ થાય છે. તો કેટલા થયા? આઠ ત્રિકોણ થયા. તો આઠમાંથી એકમાં રંગ પૂરેલા છે. બરાબર, તો રંગ પૂરેલા છે એ ભાગને કેટલા ભાગમાં રંગ પૂરેલો છે? તો કે આઠ ભાગ છે એમાંથી એક ભાગમાં, તો એક અષ્ટમાંશ ભાગમાં રંગ પૂરેલો છે એમ કહી શકાય. ત્યાર પછી આ લંબચોરસ છે એમાં આવા કેટલા ચોરસ થઈ શકે? કેટલા થઈ શકશે? તો કે છ. હવે છ માંથી કેટલામાં રંગ પૂર્યો છે? તો કે એકમાં. તો એકના છેદમાં છ શું લખી શકાય? એકના છેદમાં છ. ચલો, એવી જ રીતે અહીંયા ત્રીજો અને ચોથો એમાં પણ એ જ રીતે છે. તો પહેલાં તો આપણે ભાગ કરીને જોઈ લેવાનું કે આ આકારમાંથી આવા કેટલા ભાગ થઈ શકે છે. તો કેટલા ભાગ થયા? કેટલા થયા? નવ. નવમાંથી કેટલામાં રંગ પૂરેલો છે? તો કે બે. તો બેના છેદમાં નવ. હવે ત્યાર પછી આ જે લંબચોરસ છે એના કેટલા ભાગ થાય છે આવા? જુઓ જોઈએ, કેટલા થયા? પંદર. પંદર થયા ને કુલ. નાના નાના ચોરસ કરીએ તો આવડા એક એક સેમીના જે ચોરસ રંગ પૂરેલો છે એવડા એવડા કેટલા થાય છે? પંદર. બરાબર, તો પંદરમાંથી રંગ કેટલામાં પૂરેલો? તો કે એક બે ત્રણ ને ચાર. તો આપણે એને અપૂર્ણાંકમાં લખી શકીએ, ચારના છેદમાં પંદર. બરાબર. ચલો, હવે તમારે પણ હોમવર્કમાં હવે આ એક ત્રિકોણ છે કે તમને આ ચિત્ર યાદ છે, નાના ત્રિકોણને જુઓ તે ચોરસનો કેટલામો ભાગ છે તમે તે કેવી રીતે શોધશો? હવે આ નાનો ત્રિકોણ છે એ જુઓ ચોરસનો કેટલામો ભાગ છે. તો કે હવે અહીંયા તમને ચોરસ પણ દેખાય છે, આ જે ચોરસ છે એ ચોરસ જોઈ શકો, એમાંથી બરાબર વચ્ચેથી બે ભાગ કરો તો અડધો થાય. તો આ ત્રિકોણ છે એ ચોરસનો કેટલામો ભાગ કહેવાય? અડધો ભાગ કહેવાય. હવે તો કે મોટા ત્રિકોણ અને બીજા આકારોને નાના નાના ત્રિકોણમાં વિભાજિત કરો, કુલ કેટલા નાના ત્રિકોણ બનશે? તો કે હવે આ જે મોટા ત્રિકોણ છે એને આપણે આવડા આવડા ત્રિકોણમાં વિભાજિત કરવા. ચલો, આવી રીતે આ બધા ત્રિકોણને આપણે વિભાજિત કરવાના છે, તો કુલ કેટલા ત્રિકોણ બનશે? તો આવી રીતે તમારે સ્કેલની મદદથી ઘરે આ આકારને પૂર્ણ કરવાનો છે. અને સાથે સાથે આ ચાર જે આકૃતિ છે એમાં પણ ભાગ પાડી અને એને રંગ પૂરેલા ભાગને અપૂર્ણાંકમાં લખવાનો, જે રીતે આપણે અત્યારે શીખાય. અને આજે આપણે જોયું આ કે કોયડો ઉકેલો કે એક સરખા બે ભાગ કરો સફેદ ભાગના, પછી ત્રણ ભાગ કરો, ચાર ભાગ કરો અને સાત ભાગ કરો. તો એ પણ તમારે તમારા પાઠ્યપુસ્તકમાં કરી લેવાનું રહેશે. અને સાથે સાથે આ તમે રમત રમો તો એ રમત રમો ત્યારે કયા કયા ભાગમાં રંગ પૂરવાનો આવ્યો એ પણ તમારે પૂરવાનો રહેશે. ચલો, આટલું તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. ચલો, અને સાથે સાથે આગળ પણ આપણે આ જોયું કે અબુ બકરને મળેલા શ્રીજાને મળેલ ભાગમાં એમાં કયા રંગથી, તો કે અબુ બકરને જે ભાગ મળ્યો હોય એમાં તમારે વાદળી રંગનું વર્તુળ કરવાનું, શ્રીજાને મળેલ એમાં પીળા રંગ. બરાબર, અબુ બકરને જેટલા ટમેટા મળે એટલા ટમેટા ઉપર તમારે વાદળી રંગથી વર્તુળ કરવાનું. તો આ રીતે તમારે આ પણ કરી નાખવાનું. ચલો, આટલું હોમવર્કમાં તમારે કરવાનું રહેશે. ફરી મળીશું આપણે આવતા લેક્ચરમાં. ત્યાં સુધી રજા લઈએ બાળકો.